नमस्कार विद्यार्थी मित्रों, तक्षशिला परिवार वती हूँ आप सबनो हार्दिक स्वागत करूँ छू। तो मित्रों, आपणे धोरण बे मां विषय गणित प्रकरण बे जूथ मां गणवुं, तो आपणे जूथ मां गणवानी घणी बधी माहिती मेळवी लीधी छे। हवे जे मैं अहींया चित्रो दोरेला छे, तो ए चित्रो ए आपणा गणवाना छे अने एने जूथ मां कई रीते गणवा, केटली संख्या छे तेना विशे आपणे चित्र परथी प्रश्नना जवाबो लखवाना छे। तो मित्रों, मारी पासे अहींया पेन छे, संख्या दस है। अपने बे बे ना जूथ बनावा छे, तो अहीं 10 पेनो छे, तो 10 पेन नी बे बे नी जूथ बनावो छे आपणे, तो बे, तो पेन नी संख्या बे लीधी, तो बे नो एक जूथ बन्यो करवा। तो बे पेनो नो एक जूथ, बीजे बे पेनो बे जूथ, पछी आ त्रण जूथ, पछी चार जूथ अने पांच जूथ। तो बे बे ना केटला जूथ बन्या मित्रो? पांच। तो बे बे ना केटला जूथ? तो पांच। હવે એક જૂથમાં પેન્સિલ કેટલી છે? તો આપણે એક જૂથ બનાવી બેનું, તો પેન્સિલ કેટલી થઈ? પેન તો બે, પેન હોય પેન્સિલ હોય તો બે થાય। તો એક જૂથની અંદર બે પેનો થઈ અને જૂથ બન્યા પાંચ અને પેનની સંખ્યા છે દસ। તો આ બે બેના જૂથ બન્યા કહેવાય। मित्रों, पेन की संख्या दस थी, एम बे बेना जूथ अपने पांच बनाव्या, एक जूथनी अंदर बे पेन थी। हमें अँ ग्लास आपेला है, तो ग्लास की संख्या केटली छे ए पहले आपणे गणवानी। तो ग्लास की संख्या गणवानी छे, तो एक बे त्रण चार पांच छ सात आठ नौ दस अग्यार अने बार। तो प्यालानी संख्या छे बार। तो पहलो प्रश्न आपणे लखीशुं, प्यालानी संख्या केटली छे? प्यालानी संख्या केटली छे? तो आपणे प्यालानी संख्या गणी लीधी के प्यालानी संख्या छे 12। तो आपणे अहींया लखीशुं 12। तो प्यालानी संख्या थई 12। हवे एक जूथनी अंदर प्याला केटला छे? तो एक जूथ में प्याला कितना छे? तो एक जूथ नी अंदर प्याला कितना छे ते आपणे लखवानुं छे। तो एक जूथ बनावुं छे आपणे, तो त्रण आ त्रण आ त्रण अने आ त्रण, तो त्रण त्रण आपणे जूथ बनावीशुं। तो आ रीते त्रण नो एक जूथ बन्यो कहेवाय। तो आ एक जूथ। आ बीजो जूथ। पछी बनाव्यु त्रीजो। तो आ त्रण जूथ। पछी आ चार जूथ। तो जूथ केटला बन्या मित्रों? चार। तो एक जूथ नी अंदर प्याला केटला छे? तो त्रण। आपणे जवाब मां लखीशुं त्रण। एक जूथ नी अंदर प्याला त्रण छे। तो प्याला ना जूथ केटला थया?
प्याला जूथ कितना छे? प्याला ना जूथ थया एक बे त्रण अने चार, चार जूथ बन्या। तो एक जूथ नी अंदर त्रण प्याला छे, तो प्याला ना जूथ बने चार। तो प्याला नी संख्या पहला आपने गणी ली थी, तो प्याला नी संख्या थई 12। प्याला नी संख्या कितनी थई? 12। पछी एक जूथ नी अंदर प्याला कितना थया? तो 3। तो 3 3 ना जूथ बनाव्या कहेवाय। तो 3 नु एक जूथ, तो एवा 3 3 ना चार जूथ बनाव्या। तो प्याला ना जूथ कितना थया? 1 2 3 અને 4। तो प्याला ना जूथ छे 4। तो 3 3 ना जूथ बनाव्या कहेवाय। 12 संख्या हती प्याला नी, एमाथी 3 3 ना चार जूथ बन्या। હવે અહીંયા સફરજન આપેલા છે, તો સફરજનની સંખ્યા કેટલી છે એ આપણે પહેલા ગણીશું। તો સફરજનની કુલ સંખ્યા કેટલી? સફરજનની કુલ સંખ્યા કેટલી? एक जूथ में सफरजन कितना छे? तो मित्रों आपने पहला सफरजन की संख्या गणी लेंगे। तो 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 અને 20। तो सफरजन की संख्या कितनी थई मित्रों? तो 20। तो आपने जवाब में लखीशू 20। सफरजन की संख्या छे 20। हवे आपने एक जूथ में सफरजन कितना थसे? तो 20 सफरजन छे। तो 3 3 ना जूथ बनावीए तो बनी सके नहीं, એટલે આપણે 4 4 ના જૂથ બનાવીશું તો જૂથ બનશે। તો આપણે પહેલા 4 4 ના જૂથ બનાવી દઈએ। તો 4 સફરજનનું એક જૂથ બન્યું કહેવાય, બીજા 4 સફરજનનું બીજું જૂથ, પછી બીજા 4 સફરજનનું ત્રીજું જૂથ, બીજા 4 સફરજનનું ચોથું જૂથ અને છેલ્લું પાંચમું જૂથ। એટલે 4 4 સફરજનના જૂથ બન્યા। તો સફરજનનું આ એક જૂથ, આ બીજું જૂથ, આ ત્રીજું, આ ચોથું અને આ પાંચમું। તો એક જૂથમાં સફરજન કેટલા છે? તો 4। એક જૂથની અંદર કેટલા સફરજન થયા? તો 4। સફરજનના 4 4 ના કેટલા જૂથ બન્યા? સફરજનના 4 4 ના કેટલા જૂથ બન્યા? તો એક જૂથની અંદર 4 સફરજન છે, તો 4 4 સફરજનના કેટલા જૂથ બન્યા? તો આપણે બનાવી દીધું એક ચોરસ, બીજું, ત્રીજું, ચોથું અને પાંચમું। પાંચ ચોરસમાં એક એક જૂથ બનાવેલું છે। તો એક જૂથની અંદર 4 સફરજન છે, તો એવા કેટલા જૂથ બન્યા છે? તો 1 2 3 4 અને 5। તો કેટલા જૂથ બન્યા મિત્રો? 5। તો અહીંયા લખીશું 5। તો સફરજનની કુલ સંખ્યા કેટલી છે? તો 20। એક જૂથમાં સફરજન કેટલા છે? તો 4। આ એક જૂથ જે બનાવ્યું છે એની અંદર આપણે કેટલા સફરજન લીધા છે? તો 4 લીધા। તો એક જૂથમાં સફરજન 4 છે। પછી સફરજનના 4 4 ના કેટલા જૂથ બને? તો 4 4 સફરજને એક જૂથ બનાવ્યું છે, તો એવા કેટલા જૂથ બનાવ્યા આપણે? તો 5 જૂથ બનાવ્યા
છે તો સફરજનના ચાર ચારના પાંચ જૂથ બને એવું કહી શકાય અહીંયા આપણે પ્યાલાની સંખ્યા લીધી અને એના જૂથ બનાવ્યા એ જૂથ ત્રણના બનાવ્યા અને સફરજનની સંખ્યા લીધી અને એની અંદરથી આપણે ચાર ચારના જૂથ બનાવ્યા અને સૌથી પહેલા બે બેના જૂથ એ પેનોની સંખ્યા દ્વારા મેં શીખવાડ્યા હવે આપણે બીજા જૂથ શીખીશું મિત્રો આપણે ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ શીખ્યા જે ચિત્રો હતા એના સંખ્યા ગણી જૂથમાં ગણી અને એ રીતે આપણે એના પ્રશ્નોના જવાબ લખ્યા તો એવી રીતે કોઈ પણ ચિત્ર હોય તો એના આધારે આપણે પ્રશ્નોના જવાબ ઉપર પ્રશ્નો ઉપરથી જવાબ આપણે બનાવતા આવડવું જોઈએ હવે અહીંયા જે ચિત્રો આપેલા છે એ ચિત્રને જૂથમાં ગણી અને સરવાળો કરવાનો છે જૂથમાં ગણો અને સરવાળો કરો જૂથમાં ગણી અને સરવાળો કરવાનો છે તો અહીંયા પહેલા દડાની સંખ્યા આપણે ગણી લઈશું 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12 તો એની અંદરથી આપણે બે બેના જૂથ બનાવવાના છે તો અહીંયા આ બેનો જૂથ આ બેનો આ બે આ બે આ બે અને આ બે એટલે કહેવાય કે 2 2 2 2 2 વત્તા 2 તો 2 2 કેટલી વખત થયા તો 1 2 3 4 5 અને 6 તો 6 વખત 2 2 કર્યા આપણે તો 2 માં 2 ઉમેરીએ એટલે કેટલા થાય 4 પછી 4 ની અંદર બીજા 2 ઉમેરવાના 4 પછી 4 પછી 5 અને 6 7 8 9 10 11 અને 12 તો દડાની સંખ્યા થઈ 12 તો જવાબમાં શું આવે મિત્રો 12 2 ને 2 4 4 ને 2 6 6 ને 2 8 8 ને 2 10 10 ને 2 12 તો જવાબમાં મળે છે 12 તો આ બે બેના જૂથ છે એનો જવાબ આપણને મળે છે 12 હવે અહીંયા આપણે સફરજનને ગણવાના છે તો સફરજન કેટલા કેટલા છે તો પહેલા છે 1 2 અને 3 તો આપણે લખીશું 3 બીજામાં કોણ છે 3 તો આ 3 3 ના જૂથ કહેવાય શું કહેવાય મિત્રો 3 3 ના જૂથ તો 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 તો 3 3 ના આપણે જૂથ બનાવ્યા તો સફરજનની સંખ્યા કેટલી થશે તો 3 અને 3 તો આ 3 માં 3 ઉમેરીએ તો 3 પછી 4 5 અને 6 તો 6 થયા હવે 6 માં આપણે બીજા 3 ઉમેરવાના 6 પછી 7 8 અને 9 તો 9 થયા 9 ની અંદર બીજા 3 ઉમેરીશું તો 9 પછી આવશે 10 11 12 હવે 12 માં બીજા 3 ઉમેરવાના તો 12 પછી 13 14 અને 15 તો સફરજનની કુલ સંખ્યા થઈ 15 તો 3 3 ના જૂથ બન્યા તો 3 3 ના 1 2 3 4 અને 5 જૂથ છે તો 3 3 ના 5 જૂથ છે એટલે સંખ્યા મળી 15 એટલે આપણે સરવાળો કર્યો આ જૂથમાં ગણીને લખ્યા અને કેટલા છે તે લખ્યા હવે અહીંયા છે પાંદડા તો પાંદડાની સંખ્યા કેટલી છે તો 1 2 3 4 અને 5 બીજામાં છે પણ 5 છે 1 2 3 4 અને 5 તો આ પાંદડાની સંખ્યા ડાળી ઉપર 5 5 ની થઈ ગણાય તો આ 5 5 નો જૂથ બન્યો 5 વત્તા 5 વત્તા 5 વત્તા 5 તો હવે આ 5 5 ના કેટલા જૂથ થયા મિત્રો 5 5 ના 4 જૂથ છે તો 1 2 3 અને 4 તો 1 ની અંદર જે 5 છે 5 પછી 6 7 8 9 10 તો 5 માં 5 ઉમેરીએ એટલે 10 થાય પછી વત્તા 5 એટલે બીજા 5 ઉમેરવાના 10 ની અંદર બીજા આપણે 5 ઉમેરીશું તો 11 12 13 14 અને 15 તો આપણે અહીંયા 15 થયા 15 માં હવે બીજા 5 ઉમેરવાના છે તો 15 પછી 16 17 18 19 અને 20 તો પાંદડાની સંખ્યા થઈ 20 જૂથ બન્યું 5 નું 5 નું એક જૂથ એટલે એવા 4 જૂથ 5 5 ના થયા એટલે પાંદડાની કુલ સંખ્યા થઈ 20 એટલે આપણે આ જૂથ છે અને એને સરવાળા સ્વરૂપે આ રીતે લખી શકાય છે માટે કહેવાય છે કે જૂથમાં ગણો અને સરવાળા કરો તો આપણે આ રીતે જૂથમાં ગણતા પણ શીખ્યા અને સરવાળો પણ શીખ્યા હવે અગાઉ આપણે